નંબર 1 ડાયમંડ સિટી, સૂર્યનગરી, સોનાની મૂરત, બાબુલ મક્કા, મક્કાનું પ્રવેશદ્વાર વગેરે ઉપનામો કયા જિલ્લાના છે? સુરત. 2 સુરત કઈ નદીના કિનારે આવેલું છે? તો તાપી. 3 ભારતનું સૌથી ઝડપી વિકાસ પામતું શહેર કયું છે? તો સુરત. 4 ગુજરાતનો સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો? સુરત. સુરત જિલ્લામાં તાપી નદીના ઉત્તર કિનારા પર કઈ ટેકરીઓ આવેલી છે? તો સુવાલીની ટેકરીઓ. તાપી નદીનો દરિયામાં સંગમ કયા સ્થળે થાય છે? તો ડુમસ, સુરત જિલ્લા. ગુજરાતમાં પ્રસિદ્ધ લેડી કીકાબાઈ પ્રેમચંદ લાઇબ્રેરી ક્યાં આવેલી છે? તો સુરત. સુરતમાં આવેલ મ્યુઝિયમ કયું છે? તો વિન્ચેસ્ટર મ્યુઝિયમ. સુરત જિલ્લામાં તાપી નદી પર કયો બંધ બાંધ્યો છે? તો કાકરાપાર બંધ. ગુજરાતમાં વોટર હીટર બનાવવા માટે કયો જિલ્લો પ્રથમ સ્થાને છે? તો સુરત. રયન ઉદ્યોગ, રેન્ડલ્યુમ કાપડ ઉદ્યોગ, કૃત્રિમ રેસાયુક્ત કાપડ ઉદ્યોગ માટે કયો જિલ્લો પ્રથમ ક્રમે છે? સુરત. એશિયાનું સૌથી મોટું ટેક્સટાઇલ માર્કેટ ક્યાં આવેલું છે? તો સુરત. ખનિજ તેલ અને કુદરતી વાયુ સુરત જિલ્લામાં ક્યાંથી મળી આવ્યું છે? તો માંગરોળ અને ઓલપાડ તાલુકામાંથી. સહકારી ધોરણે ચાલતું ખાંડનું કારખાનું ગુજરાતમાં સૌપ્રથમ ક્યાં શરૂ કરવામાં આવ્યું હતું? બારડોલી. સરદાર સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? તો બારડોલી. ક્રિપ્કો રાસાયણિક ખાતર બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? તો હજીરા ખાતે. ગુજરાતમાં સૌથી વધુ ઓવરબ્રિજ ધરાવતું શહેર કયું છે? તો સુરત. ખમણ અને તુવેર દાળ માટે જાણીતું મળી. 19 નારદ બ્રહ્માની મૂર્તિવાળું મંદિર ક્યાં આવેલું છે? તો કામરેજ. 20 સુરતમાં કઈ ડેરી આવેલી છે? તો સુમુલ ડેરી. 21 નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ કયો જિલ્લો કરે છે? તો સુરત જિલ્લો. 22 સુરતમાં પતંગને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે? તો કનકવો. તમામ જિલ્લાના વલણના પ્રશ્નો હું તમારા માટે લાવતો રહીશ, માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા જિલ્લા સાથે. થેન્ક યુ.